All right. In the previous lecture, we studied active listening, its meaning, and the reasons which were responsible for poor listening. પ્રીવિયસ લેક્ચરમાં આપણે એક્ટિવ લિસનિંગ શું છે અને પુઅર લિસનિંગ માટેના રીઝન કારણો આપણે જોયા હતા. બરોબર. હવે એક્ટિવ લિસનિંગ કોને કહેવાય એ શોર્ટમાં આપણે ફરી રિવિઝન કરી લઈએ. એક્ટિવ લિસનિંગ ઇઝ અ પ્રોસેસ. બરોબર. એ કેવી પ્રોસેસ છે? એ પ્રોસેસ ટુ રિસીવ મેસેજ એન્ડ અન્ડરસ્ટેન્ડિંગ ઇટ એન્ડ ટ્રાન્સમિટ ટુ ધ મીડિયમ ઓફ સાઉન્ડ. બરોબર. સાઉન્ડના મીડિયમથી એને ટ્રાન્સમિટ કરવું, એની પહેલા એને રિસીવ કરવું અને એને અન્ડરસ્ટેન્ડ કરવું. બરોબર છે. અલગ અલગ આપણે ડિફરન્ટ ડેફિનેશન પણ આપણે જોયેલી. ચલો. સો ટુડે વી આર ગોઈંગ ટુ ડિસ્કસ ધી ટ્રેટ્સ ઓફ અ ગુડ લિસનર. ટ્રેટ્સ એટલે કેરેક્ટરિસ્ટિક. બરોબર કે સારા શ્રોતા, સારા લિસનરનું ના કેવા એવા લક્ષણ હોય કે તેનાથી આપણે આઈડેન્ટિફાઈ કરી શકીએ વેધર ઇઝ એક્ટિવ લિસનર ઓર અ પેસિવ લિસનર. એક્ટિવ લિસનર છે, ગુડ લિસનર છે કે પેસિવ લિસનર છે. ઓકે, સો વિધાઉટ વેસ્ટિંગ ટાઈમ લેટ્સ બિગિન. Okay, so today we are going to complete half of the characteristic or trait. Okay, so the first characteristic is listen actively. See, I have prepared all these notes from my own experience. So you can write in the exam this way. Okay, you can remember all these things for your exam and try to improve your presentation. Okay, so listen actively. The first important trait or characteristic of a good listener is to listen actively. પહેલું કેરેક્ટરિસ્ટિક ઓર ટ્રેટ છે સારા શ્રોતાનું એ શું છે? એક્ટિવલી સાંભળવું, ધ્યાનપૂર્વક ક્રિયાશીલ રીતે સાંભળવું. A good listener always focus on or concentrate on listening actively. બરાબર. સારો શ્રોતા છે હંમેશા ધ્યાનપૂર્વક ક્રિયાશીલ રીતે એ સાંભળતો હોય છે. This will help a listener to remember the content. બરોબર. એ ધ્યાનપૂર્વક સાંભળે તો એનો પેલો એડવાન્ટેજ શું એ મદદરૂપ બને તો કે એનો કન્ટેન્ટ છે એ સારી રીતે યાદ રાખી શકે અને સમજી પણ શકશે. And a speaker gets the encouragement or assurance that a listener is cooperating with him. સ્પીકરને એક એન્કરેજ, એક મોટિવેશન મળે, એને એવી ખાતરી મળે કે લિસનર એને એની સાથે કોઓપરેટ કરી રહ્યો છે. બરોબર છે. તો અહીંયા આપણે જોયું એક સિમ્પલ વર્ડ્સમાં આપણે આ કેરેક્ટરિસ્ટિકને આપણે પ્રેઝન્ટ કરી શકીએ. જો આના માટે માત્ર તમને ટેન્સીસ આવડતા હોય અને એ પણ સિમ્પલ જ આવડતા હોય તો અહીંયા તમે સારી રીતે સિમ્પલ વર્ડ્સમાં તમારું પ્રેઝન્ટેશન, તમે તમારા આન્સર લખી શકો. બરોબર. તો આ રીતે કરવાની તમે ટ્રાય કરજો. ચલો, સેકન્ડ કેરેક્ટરિસ્ટિક, ટેક કેરફુલ એન્ડ કમ્પ્લીટ notes. The second characteristic or a trait of a good listener is to take careful and complete notes. બીજું આપણું ટ્રેટ છે સારા શ્રોતાનું એ શું છે તો કે કાળજીપૂર્વક અને પૂરી નોટ્સ લેવી. A good listener uses notepad or book to take notes while listening. એક સારો શ્રોતા છે એ કેનો ઉપયોગ કરે છે? નોટપેડ, બુક્સ, પેન વગેરેનો ઉપયોગ કરે છે જ્યારે તે સાંભળતો હોય ત્યારે. He takes the notes for future reference or to ask the questions, doubts or suggestion. એ શા માટે નોટ્સ કરે છે? ફોર ફ્યુચર રેફરન્સ, ભવિષ્યના વાંચવા માટે, or to ask the question if he want to ask some questions, કાંઈ ક્વેશ્ચન પૂછવા હોય, કાંઈ ક્લેરિફિકેશનની જરૂર હોય, ડાઉટ્સ હોય, બરોબર, એને કાંઈ કન્ફ્યુઝન હોય, or suggestion if you want to suggest to a speaker, કાંઈ પણ સજેશન આપવા માટે. તો આ બધી બાબતો માટે એ કમ્પ્લીટ અને કેરફુલ નોટ બનાવે છે. Therefore એટલે તેથી a good listener takes careful and complete notes which will be helpful for different
પર્પઝ. આપણે એ જ જોયું અલગ અલગ પર્પઝ માટે જે નોટ્સ બનાવવામાં આવે છે કોના દ્વારા, લિસનર દ્વારા. તો આ એક કેરેક્ટરિસ્ટિક છે જેના દ્વારા આપણે સારા શ્રોતાને આઈડેન્ટિફાઈ કરી શકીએ. બરોબર, તો ફર્સ્ટ એક્ટિવલી લિસન કરે છે. સેકન્ડ કેરેક્ટરિસ્ટિક આપણું કેરફુલ અને કમ્પ્લીટ નોટ્સ પ્રિપેર કરે છે. ચલો મૂવિંગ ટુવર્ડ્સ ધ નેક્સ્ટ. થર્ડ, મેક ફ્રીક્વન્ટ આઈ કોન્ટેક્ટ વિથ ધ સ્પીકર. તો આપણું ધી થર્ડ કેરેક્ટરિસ્ટિક of a good listener is to make a frequent eye contact with the speaker. ત્રીજું કેરેક્ટરિસ્ટિક આપણા લિસનરનું એ છે કે સારી રીતે સારો એવો આઈ કોન્ટેક્ટ મેન્ટેન કરવો. કેની સાથે? સ્પીકરની સાથે. બરોબર, એઝ અ લિસનર ઇફ યુ હેવ ઓબ્ઝર્વડ, બરોબર, લિસનર તરીકે તમે ઓબ્ઝર્વ કર્યું હોય તમારા શિક્ષકોને, રાઈટ, ટુ ઇફ યુ હેવ હર્ડ સ્પીચ ઓફ સમ એક્સપર્ટ, બરોબર, કોઈને તમે સ્પીકરની સ્પીચ સાંભળી હોય તો તમે ઓબ્ઝર્વ કર્યું હશે કે તે વ્યક્તિ લિસનર સાથે આઈ કોન્ટેક્ટ મેન્ટેન કરે છે. બરોબર, તો મેન્ટેનિંગ અ ગુડ એન્ડ રિક્વાયર્ડ આઈ કોન્ટેક્ટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ વાઇલ લિસનિંગ એન્ડ સ્પીકિંગ. દેટ મીન્સ લિસનર માટે અને સ્પીકર માટે બંને માટે આ ખૂબ મહત્વનું છે, અને લિસનિંગ અને સ્પીકિંગની પ્રોસેસમાં પણ. ચલો, ઇટ ડિપેન્ડ્સ ઓન કલ્ચર, ડિફરન્ટ કલ્ચર ટુ સમ એક્સટેન્ટ. બરાબર, હવે અમુક કલ્ચરમાં બરોબર આઈ કોન્ટેક્ટ મેન્ટેન કરવો એ સારું બાબત ગણાતી નથી. બરોબર, તો એ જેવું કલ્ચર છે એ પ્રમાણે આપણે એઝ અ લિસનર આપણું બિહેવિયર રાખવું જોઈએ. One should not stare, STARE. One should not stare at a speaker continuously. બરોબર, તો કે કોઈ એકે કન્ટિન્યુઅસલી આપણે સ્પીકર સામે સ્ટેર એટલે આપણે ઘૂરીને જોવું જોઈએ નહીં. બરોબર, ધીસ મેક્સ એન અનકમ્ફર્ટેબલ સિચ્યુએશન ફોર અ સ્પીકર. આવી પરિસ્થિતિથી સ્પીકર કેવા અનકમ્ફર્ટેબલ બને છે. બરોબર, તો અહીંયા આપણું થર્ડ કેરેક્ટરિસ્ટિક આપણે સમજી ચૂક્યા છે. ઇટ ઇઝ ટુ મેન્ટેન અ ફ્રીક્વન્ટ આઈ કોન્ટેક્ટ વિથ અ સ્પીકર. તો થર્ડ, કોઈ લિસનરમાં આ ક્વોલિટી હોય, બરોબર, તો આપણે એને આઈડેન્ટિફાઈ કરી શકીએ કે આ ગુડ લિસનર છે. ચલો નેક્સ્ટ. Fourth characteristic, stay focused on the speaker and the content. The fourth characteristic of a fourth characteristic or a trait of a good listener is to stay focused on the speaker and the content. ચોથો આ કેરેક્ટરિસ્ટિક સારા શ્રોતાનું છે, to stay focused. That means ધ્યાનપૂર્વક એક કોન્સન્ટ્રેશન બનાવી રાખવું. બસ, સ્ટે એટલે કન્ટિન્યુઅસ રાખવું, એક ધ્યાનપૂર્વક સ્થિતિ બનાવી રાખવી. ઓન અ સ્પીકર એન્ડ અ કન્ટેન્ટ. બરોબર, માત્ર કન્ટેન્ટ સ્પીકર ઉપર જ આપણે ધ્યાન નથી આપવાનું, બટ ઓલ્સો વી હેવ ટુ બી કેરફુલ, બી કોન્સન્ટ્રેટેડ ઓન કન્ટેન્ટ ઓલ્સો. અ ગુડ લિસનર ફોકસીસ ઓન ધ સ્પીકર વાઇલ લિસનિંગ. લિસનિંગની પ્રોસેસમાં એ સારો શ્રોતા સ્પીકર ઉપર ફોકસ કરે છે. સ્પીકર ડઝ નોટ ઓનલી ફોકસ ઓન a listener does not focus on speaker but also on his content, which is the main objective or a part of listening. બરોબર, લિસનર છે એ માત્ર સ્પીકર ઉપર ફોકસ નથી કરતો, બટ ઓલ્સો એના કન્ટેન્ટ, ધેટ મીન્સ જે સ્પીચ છે મેં સેન્ટ્રલ આઈડિયા છે કે જે લિસનિંગનો ઓબ્જેક્ટિવ છે, શું છે તો કે એનું કન્ટેન્ટ સારી રીતે સમજી શકે, એનો હેતુને સિદ્ધ કરી શકે. તો he also listens carefully the words and the behavior also of the speaker. બરોબર, એ ધ્યાનપૂર્વક એના શબ્દો સાંભળે છે એન્ડ ઓલ્સો સ્પીકરનું બિહેવિયર પણ એ માર્ક કરે છે. બરોબર, તો ફોર્થ આપણું કેરેક્ટરિસ્ટિક એ છે ટુ સ્ટે ફોકસ્ડ એન્ડ ઓન ધ સ્પીકર એન્ડ
ક્લિયર? સમજાઈ ગયું? ચલો. ફિફ્થ કેરેક્ટરિસ્ટિક is mentally paraphrase key points and maintain. Okay, so fifth point in traits of a good listener or a characteristic of a good listener is mentally paraphrase key points and maintain attention level. The fifth trait of a good listener is that he mentally paraphrase key points. Now, પાંચમું characteristic આપણું શું કહે છે? Mentally paraphrase key points and maintain attention level. The important point which a speaker gives is noted by a speaker. જે મહત્વના મુદ્દાઓ છે જે સ્પીકર આપે છે એની સ્પીચ એ કોના દ્વારા નોટ થાય છે? It is noted by a speaker. He also maintains his attention level and ensure comprehension. બરોબર, હવે જે લિસનર છે એનું અટેન્શન લેવલને મેન્ટેન કરી રાખે છે. That means he does not get disturbed by any of the disturbance created in that situation. ગમે તે સિચ્યુએશનમાં કોઈ પણ ટાઈમે તે ડિસ્ટર્બન્સ ક્રિએટ પણ નથી કરતો, એની સાથે ડિસ્ટર્બ પણ થતો નથી. એન્ડ એન્શ્યોર કમ્પ્રિહેન્શન. બરોબર, કમ્પ્રિહેન્શન એટલે કે સારી રીતે સમજવું, એને એ શું કરે છે? ખાતરીપૂર્વક સમજે છે. બરોબર, તો આ ફિફ્થ કેરેક્ટરિસ્ટિક જે પોઈન્ટ છે એના દ્વારા આપણે આઈડેન્ટિફાઈ કરી શકીએ કે લિસનર કેવું ઇફેક્ટિવ છે, ગુડ વન છે કે નહીં. બરોબર, ચલો મૂવિંગ ટુવર્ડ્સ ધ નેક્સ્ટ, that is our sixth characteristic. Adjust listening style. The sixth characteristic of a good listener is to adjust listening style. હવે બરોબર, હવે જે લિસનર છે he uses various styles. ઘણીવાર શું હોય છે કે સ્પીકર છે એનું વોલ્યુમ, બરોબર, એનો અવાજ વોઇસ હોય છે, સમટાઈમ ઇટ રિડ્યુસીસ, સમટાઈમ ઇટ ગેટ સો વાઇડર, બરોબર, સો લાઉડ. બરોબર, ઘણી વખત સ્પીકરનો અવાજ કેવો હોય છે? વધારે હોય, ઘણીક વાર ઓછો હોય છે. બરોબર, તો એના પ્રમાણે ઇફેક્ટિવ લિસનર વિલ એડજસ્ટ હિઝ લિસનિંગ સ્ટાઇલ એઝ પર ધ સિચ્યુએશન. બરોબર, જેવી સિચ્યુએશન હોય એ પ્રમાણે ઇફેક્ટિવ લિસનર છે he will adjust his style. Okay, so a listener uses different listening styles as per the situation prevailing at a place. Listener uses, that means a listener છે એ અલગ અલગ સ્ટાઇલનો ઉપયોગ કરે છે, જેવી સિચ્યુએશન હોય એ પ્રમાણે તે અલગ અલગ સ્ટાઇલનો ઉપયોગ કરે છે. ક્લિયર? તો આપણો 6th પોઈન્ટ આપણે શું સમજાવે છે? It explains us that us effective listener always adjust listening style as per the situation. Okay, ચલો moving towards the next point. પછીનો મુદ્દો, give the speaker non-verbal clues. The seventh characteristic or a trait of a good listener is to give the speaker non-verbal clues. Non-verbal clues એટલે શું? What is meant by non-verbal clues? That means the clues, the actions which help the speaker to understand that a listener is agree with or disagree with him. બરોબર, એ નોન વર્બલ ક્લુ એવા ક્લુ છે, એવા એક્શન છે જેનાથી સ્પીકરને લિસનર સમજે છે કે નહીં, અથવા એગ્રી છે કે ડિસએગ્રી છે એ ખ્યાલ આવે છે. A good listener, the speaker
Okay, the good listener gives the speaker non-verbal clues like કેવા non-verbal clue હોય છે તો કે nodding, that means આપણે માથું નમાવીએ હા અથવા ના પાડીએ, it is our nodding of head. To show agreement or raising eyebrows to show surprise. બરોબર, ડિસએગ્રી હોય તો આપણે હા પાડીએ છીએ એટલે નોડિંગ ઓફ હેડ, ઓ રેઝિંગ આઈબ્રોઝ ને આપણે રેઝ એટલે એ એક્શનથી આપણે સરપ્રાઈઝની સિચ્યુએશન બતાવીએ છીએ. બરોબર, તો નોન વર્બલ ક્લુ વિલ હેલ્પ ધ સ્પીકર ટુ મૂવ ફોરવર્ડ ઇન હિઝ સ્પીચ. બરોબર, નોન વર્બલ ક્લુ છે એનાથી સ્પીકરને ખ્યાલ આવે છે કે ધી listener is understanding his message and he has to move forward in his speech. બરોબર, આગળ સ્પીચમાં આગળ વધવું કે નહીં. ચલો નેક્સ્ટ characteristic, it is save points or questions. Our eighth point that shows characteristic of a good speaker is to save points or question. આપણો આઠમો મુદ્દો છે કે જે સારા લિસનરની કેરેક્ટરિસ્ટિક બતાવે છે એ છે સેવ પોઈન્ટ્સ ઓર ક્વેશ્ચન અથવા પોઈન્ટને સેવ કરવા. We know that a speaker prepares note important points of questions during the process of listening. આપણે ખ્યાલ છે સ્પીકર શું કરે છે લિસનિંગની પ્રોસેસમાં ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ છે, નોટ્સ છે, એના ક્વેશ્ચન છે એ બધા write down or note down કરે છે. He or she asks the questions or points of disagreement at the appropriate time. હવે અપ્રોપ્રિએટ ટાઈમ એટલે યોગ્ય સમયે તે ક્વેશ્ચન અથવા જે પણ એના ડિસએગ્રીમેન્ટના પોઈન્ટ્સ હોય તે પૂછે છે. અપ્રોપ્રિએટ ટાઈમ એટલે એટ ધ એન્ડ ઓર એટ અ પર્ટિક્યુલર ટાઈમ given by a speaker. Thus, this characteristic is very essential for a good listener. સારા શ્રોતા માટે, ગુડ લિસનર માટે આ કેરેક્ટરિસ્ટિક છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ મહત્વનું છે. Okay, chalo, let's study the next characteristic. It is overlook stylish differences. Okay, this is our ninth characteristic. So the ninth characteristic or a trait of a good listener is to overlook stylish differences. We know that when we listen to somebody in a class or in a conference, what do we look first? What do we observe first? આપણે સૌથી પહેલા કોઈ સ્પીકરને સાંભળીએ ત્યારે સૌથી પહેલા આપણે શું જોઈએ? We see the outward appearance. બરોબર, બાહ્ય દેખાવ આપણે જોઈએ. તો એક ગુડ લિસનર છે he overlooks the outward appearance. That means જે બાહ્ય દેખાવ છે એના ઉપર એ ધ્યાન આપતો નથી. ઓર સ્ટાઇલિશ ડિફરન્સીસ, બરોબર, જે પણ સ્ટાઇલિશ ડિફરન્સ છે બહારથી જે દેખાય છે એના ઉપર એ ફોકસ કરતું નથી. આઈ મીન ક્લોથ, ધ સ્ટાઇલ ઇન વિચ she or he had his clothes, her clothes. ઓકે, તો બાહ્ય દેખાવ ઉપરથી જજ કરતો નથી સારો લિસનર ઇન અ સ્પીકર એન્ડ ફોકસીસ ઓન અ સ્પીકર્સ મેસેજ ઓર કન્ટેન્ટ. Rather than observing outwardly, a good listener always focuses on speaker's message. Okay, chalo. So the good listener must have this point in the process of listening. બરોબર, સારો લિસનર છે એની પ્રોસેસ છે લિસનિંગની સાંભળવાની, એમાં આ મુદ્દો હોવો જ જોઈએ. ચલો નેક્સ્ટ પોઈન્ટ of a characteristic that shows a good listener. Make distinctions between main points and supporting details. This is our 10th point that shows trait of a good listener. આ 10મો મુદ્દો છે. A speaker takes the notes of important or key points and specifies them by highlighting them and separating them from previous one. સ્પીકર શું કરે છે?
કેની નોટ્સ લે છે, ઇમ્પોર્ટન્ટ ઓર કી પોઈન્ટ્સની નોટ લે છે, એન્ડ સ્પેસિફાઈઝ ધેમ, એટલે એને એક સ્પેશિયલ રૂપ આપવું. એને કઈ રીતે સ્પેશિયલ તમે રાઇટિંગને બનાવી શકો? બાય હાઇલાઇટિંગ ધેમ, એટલે આપણે જે અંડરલાઇન કરીએ છીએ, હાઇલાઇટ કરીએ છીએ પેન્સિલથી. તો ધીસ વે હી સેપરેટ્સ ધી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ફ્રોમ પ્રીવિયસ વન. બરોબર, મહત્વના મુદ્દાને આગલા કરતા એક સ્પેશિયલ ફોર્મ આપે છે. Supporting details that confirms the main idea, like illustrations relating to the main points, are recorded by a listener. સપોર્ટિંગ ડિટેલ્સ એટલે કે જે પણ પોઈન્ટ્સ જે મેઇન પોઈન્ટને રિલેટેડ હોય, જેવા કે એક્ઝામ્પલ છે, કાંઈ એક્સપેરિમેન્ટ છે, બરોબર, કાંઈ અલગ આને રિલેટેડ કાંઈ ઇલસ્ટ્રેશન, એક ઉદાહરણ છે, તો આ બધા પોઈન્ટ્સ છે એ લિસનર શું કરે છે? હી ઓર શી લિસન્સ એન્ડ ટેક્સ અ નોટ. તો આ એક ઇમ્પોર્ટન્ટ કેરેક્ટરિસ્ટિક છે. ઇટ ઇઝ મેકિંગ ડિસ્ટિંક્શન બિટવીન મેઇન પોઈન્ટ્સ એન્ડ સપોર્ટિંગ ડિટેલ્સ. મેઇન પોઈન્ટ્સ અને સપોર્ટિંગ ડિટેલ્સને ડિસ્ટિંક્શન આપે છે. ઓકે, સો okay, now we are going to study the last point. Okay, it is look look for opportunities to learn. A good listener always accept and receive opportunity to learn. He or she is always ready to learn from various ways. સારો લિસનર હોય એ હંમેશા એવી તકને એક્સેપ્ટ કરે છે જેમાંથી એને કંઈ શીખવા મળે. એન્ડ એટ ધ લાસ્ટ હી ઓર શી ઇઝ ઓલવેઝ રેડી ટુ લર્ન ફ્રોમ વેરિયસ વે. બરાબર, અલગ અલગ રીતથી તે શીખવા માટે હંમેશા તૈયાર હોય. હાઉ કેન વી લર્ન? By listening, by reading, by speaking, and so on. So we'll meet you in the next lecture with a new topic.